ટકનો લાવી ટકનો ખાતા હશે. કોઈ ધણી નો હોય ને કે દેવી એનો ધણી બને છે. જૂના જમાનાની વાતો કરવા બેસો તો રાત ટૂંકી પડી જાય મોટા ભાઈ. કેવી આપણી દેવી હતી, કેવા આપણા વડવા હતા અને કેવી એની પુનાઈ હતી. પણ બાપ કેદી આપણા વડવાની આગળ લાકડી નથી, આપણા વડવા આગળ માયા નથી. આવું જાડું હોગું નતું. એ સાજણ ઝૂંપડી ની અંદર છોકરા ખાવું ખાવું કરતા તો હોઈ જતા હોય અને મોઢામાં મુખમાં રાતી પાઈ ન હોય, ટકનો અનાજ ન હોય. એવી ગરીબી હતી ને ત્યારે દેવીએ ખાવાનું માંગ્યું હશે. ક્યાં ખબર, ગેલી ગુજરાત નો હોરઠ પંચાળના રાજની અંદર જોવે તો વિરમગામ. બાર વાગે મધરાત થઈ ગયેલી, આ ધરતીની માથે ટાસણી પડે, અવાજ આવે ને એવી રાત હાલી જતી હતી સાહેબ. બસડા એક બાજુ હોતા હતા. આ પાંચ ભાઈઓ દેવી દેવી કરતા એ પણ જમીન માથે ઢેફાના ઓશિકા કરીને હોતા હતા ને તો રાતના 12 ના ગજરે આવીને ઊભી થઈ ગઈ છે. બેટા મારા સંગજી તું હું તો કે જાગે છે? ઓહો માડી એક તો ઘરમાં ટકનો અનાજ નથી, રાતી પાઈ નથી અને વિરમગામની જગ્યાની અંદર માડી તારા દર્શન થતા નથી. તો અમને ક્યાં હકની નીંદર આવે? બાપ હે મારા સંગજી, મારા વીરજી, મારા હીરજી, મારા બાપ અહમદ પદિયા, આ તમે પાંચ સબો ને આજ મારી કીધી કરી ગયો અને જગતના નો થાવ પણ મારા થઈ જાવ અને પાંચ ના તો પાડાનું ખાડું નો રસાવી દઉં. આ દુનિયાની અંદર મારા પરમાર માથા હોળિયા તો તારો ડંકો નો વગાડી દઉં ને તો મને વીજળીને ખોટ લાગી જાય. હો દેવી બોલી કેવો સમય છે તો જોવો સાહેબ. બરસી વાત દીસડ્યો અને વિરમગામમાં મોટો જાગી બોરબોર જોડે જરા આંખોડા પાડવા મળ્યો. દેવાભાઈ કેદી બાપના દીકરાને એકને દુઃખ હતું ને ત્યારે બધાયને દુઃખ હતું. હે કે એકને દુઃખ તો બધાયને દુઃખ અને એકને સુખ તો બધાયને સુખ. આવો વ્યવહાર બાંધેલો હતો. એકના દુઃખે દુઃખી ને એકના સુખે સુખી. 5 લાકડીનો ભારો હતો ને દેવાભાઈ. 5 લાકડી ભેગી થયેલી કોઈ દી ભાંગે નહીં, પણ એકલી લાકડી જોવું તમારે, એકલી લાકડી ભાંગી જાય. પણ ઓલો 5 નો ભારો બાંધેલો હોય ને એ જગતમાં કોઈ દી ભાંગે નહીં મારા વાલાઓ. મારી લાજ ઈ બિલખાની જગ્યાની અંદર મારા દાદા મામિયા મેસૂરનો બાંધેલો, મારી વીહળીનો ગુથેલો માળો, મારા બાપ મામિયાનો બાંધેલો એક ભારો કોઈ દી જગતમાં ન તૂટે. પણ જગતમાં લોંદા લસકા હાટું ધીંગાણું ન કરાય. જગતનો ન થવાય, દેવીનો થવાય.
મોટા ભાઈ અને વિરમ ગામમાં અને વ્યવહાર બંધાણો એક જાતર બે જાતર પાંચ સાત જાતર 52 જાતર પૈકી કેટલી 52 જાતર અને રાડે દેશનો રાતડિયા રાણનો જ્યારે કુંઢો લાવ્યો ને અને જેથી કુંઢો ખાવા ઊભી થઈ ને ત્યાં મારી હરજાદીનો ભાગલો પડે છે ત્યાં હરજાદી આવે બોલે વાહ કે દેવીને ભૂલી ગયા મારી વિહળી તમે મને હરજાદીને ભૂલી ગયા ત્યાં દેવી ઉડાણ થઈ વિરમ ગામમાં સાહેબ એ મારી ભોગાવાના રણથોડની દેવી મારી તાતણિયાના ગલાલિયા માંડવાની દેવી મારા નાના હમે મોટા હરણના હોબાની દેવી મારી કેકાહર પાડની દેવી મારી રાણીકના કુંડાની દેવી મારી રાણી મંગળના રાજની દેવી મારી બિલખાના નવરંગ મઢડાની દેવી મારી વિરમ ગામના હટાણાની દેવી મારી ધોળી હળીના હણગાની દેવી પણ બેટા સરદાર ગઢની જગ્યાની અંદર જો ઝૂક જાય અને કદાચ ઝૂકનો પાયો વયો જાય મારા દાદા મેઘલાનો ગુથેલો માળો મારા દાદા રાણિયાનો બાંધેલો ભારો અને એથી મારા દાદા કાળિયાનો બાંધેલો ભારો જગતમાં વિખાવા દઉં ને તો મને વિહળીને ખોઈક લાગી જાય વિહળીને ખોઈક લાગી જાય અવસ્થી આંખે આંધળે કાને બેરી દમ દસની ખબર નથી મારા દાદા મેઘાની દેવી મારા દાદા કાળાની દેવી મારા બાપ રાણીની દેવી આ વસ્તીને ખબર નથી કાંઈ પણ મારે તારા બતાવવાના છે મારી ઘડી તો ઘડી નો વિહામો મારી કેકાહર પાડાની દેવી મારો ભાંજાનો દેવ જે મારો ભાંજાનો દેવ મારા બાપા મામિયાની દેવી મારા બાપા નસરની મારી ભગરિયાની રણછોડની દેવી મારી બિલખાના યગદી નવરંગ મઢડાની દેવી એ મારી વસ્તી જુગ જાય કદાચ જુગનો પાયો યોજાય મારા દાદા મેઘલાની દેવી મારા બાપ રાણિયાની દેવી મારા દાદા કાળાની દેવી બેટા સરદાર ગઢની જગ્યાની અંદર જો ક્ષેત્રમાં ઊભી થાવ મારી વસ્તી આ જગ્યાની અંદર જો કપાળે કંકુને દીધાને જો મૈસના ધાવો દઉં ને તો તમને મામિયા મેસુરની દેવીને ભોય લાગી જાય ભોય લાગી જાય
ભાની ભાગનારી મારી બિલખાના નવરંગ મારી વસ્તી મને ટપોરો નો મરાય બેટા બિલખાની જગ્યાની અંદર જો નેજો સડાવ્યો તો નેજો મનમાં દઉં મારી નાય કેતી તો વિહળી હરસાથી બોલી તો બીજું બોલવા ઊભી થાવ ને તો મને મામિયા નેસોની દેવીને ભોજ લાગી જાય અરે જગતમાં સોરું કસોરું થાય પણ માવતર કમાવતર ન થાય ભાઈ મારી નાચ આજ જો મારી ઉપર તમે ભાવ રાખો ને સુરતા બાંધો ને ગાયની સીકડી ઉપર જો રાઈનો દાણો ટકે ને ત્યાં લગન તો ભાવ રાખો અને એકી જો વિહળી હરસાથી જો મન્યા ધન નો કરી દઉં મારી નાચ મારી વસ્તીની જો મનની નો માંડી દઉં ને તો મને દોહરિયા વટાણી દેવી મને વિહળીને ખોટ લાગી જાય ખોટ લાગી જાય મોહનની દેવી મારી જગા પડની એ મારા દાદા મારા બાપ મોહન આ સરદારગઢની જગ્યાની અંદર તને તારી વસ્તી સાંભળી મારા બાપ મોહન તારી ઝૂંપડી તને સાંભળી તારી નાચ તને સાંભળી તારી દેવી તને સાંભળી હો એ મારી ને માણું એથી મારા દાદા મોહનિયા ઉપર જો ભાવ રાખો મારા દાદા રાણિયા ઉપર જો ભાવ રાખો મારા દાદા કાળિયાની માથે તો સુરતા બાંધો ને તો બેટા આ જગ્યાની અંદર તો ધાર્યા કામ ન કરી દઉં ને તો મને રાણિયા કાળિયાને નેટી ખોઈ લાગી જાય હો મારી ઓછી મૂડીયું નો ધણી મારી ઓછી મૂડીયું નો ધણી મારા દીકરા ધણી દાદા મારા દાદા કાળા દાદા તમે તારી વસ્તી સાંભળી છે મારા બાપ તને તારી કન્યા સાંભળી
મારી નાચ આ જગ્યાની અંદર દાદો કાળિયો અને દાદો રાણીઓ જગતમાં બોલી તો બીજું બોલવા ઊભા થાય અને એકથી પરસીવા દી ઉગે મારી નાચ તો પરસીવા દી ઉગે અને દેહ પરદેના હસડાને ઉતારી અને હાસા મોતીનો જો સારો ન આપું ને મારી નાય અને હસડાને જો હાસા મોતીના સારા ન ફરાવું ને તો જગતમાં મને દાદા રાણિયાને ભોય લાગી જાય ઓ ભોય લાગી જાય ઓ જય રાણા દાદા ભાઈ બધા યાદ રાખજો
એ મરી નાખ્યો એ મરી નાખ્યો એ મરી નાખ્યો હસણા હાલો સાગરને મનાવો યે મારી સાગર મારી સાગર લે જેમાં સુખીએ વાવી એ નરમાડી જન દુખિયા મુજ્યા જન છોડવા એ મારી નાળ સુખીએ વાવી વાડી જન દુખિયા મુજ્યા છોડ આ જગ્યામાં મારા દાદા હોમલાની ગરીબી હતી ને મારા દાદા હોમલાનો થોડો તમાશેર વ્યવહાર હતો પણ બેટા મારી વસ્તી જો દુઃખ પડે અને દુઃખનું વાદળું બેહી જાય ને વેરાણ વગડાની અંદર મારી વસ્તી તો ઓછાળું આહુડું પડવા દો અને દુઃખની ઘડીએ તો મને હોમલાને ટપોરો પાડી બેટા એ જગતની અંદર જો તારો દુઃખનો ભાગીદાર ન થઈ જાવ ને બેટા તો મને હોમલાને ઘોઈટ લાગી જાય હો આ દાદા હોમા દાદા દાદા હોમા દાદા મારી નાયક મને હોમલાના ટપોરો હું પાડો છો આ જગ્યાની અંદર કોઈ રાવો બને આ જગ્યામાં કોઈ દૈતડો બને અને બેટા કોઈ લાગ્યો લાગ માંડે અને દુઃખ પડે કે મને હોમલાને બોલાવો અને જગતમાં જો લાગ્યાના લાગ ન દઈ દઉં ને તો મને હોમલા દાદાને ભય લાગી જાય
કારણ કે મિત્રો આજ મારી વિહળીના વાયા મારા પરમાર કુળના વાયા ખડિયાની જગ્યાની અંદર મારા સાડમિયા પરમાં ઈ ખડિયાની જગ્યાની અંદર મારા સાડમિયા કુળની અંદર મારી માં પાવાની દેવી મારી બેસરી દગાવડી મારા દાદા હિરિયાની દેવી કહેવતમાં કીધું ને ગોપાલભાઈ દુઃખ સિવાય દેવી જોવા મળતી નથી હો. અને ઘડિયાની જગ્યાની અંદર કીધી મારો ગોપાલ્યો આહુડા પાડતો હોય છે એની દેવીને કહેતો હોય છે એ મારા દાદા હિરિયાની દેવી મારી માં બેસરી મારી માં દગાવડી જે મોલા સૈયાને તે વેઠ્યું આપી ને એમ માડી મને ગોપાલ્યાને તું વેઠ્યું દેખાડતી નહીં હો. પણ બેટા મારા ગોપાલ્યા રવા દે જગતમાં ઓછાળ આહુડા પાડીમાં રવા દે જગતમાં લો તને ઓછાળો રહેવા દઉં અને ઘડિયાની જગ્યાની અંદર 4 વાગ્યાની ઘડી થાય મારો ગોપાલ્યો ભૂવો જરા ભાથા ભીડે અને એકથી મારા ગોપાલ્યા જો ભીડેલા ભાથા તો ખોટા ધાવા દો અને એકથી જગતમાં ઢાકેલું ઢોળાવા દો ને તો તમારે હિરિયાની દેવીને ખોટ લાગી જાય ખોટ લાગી જાય બાપો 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 દડવાની જગ્યાની અંદર એ ખડિયાવાળા મારી નાચ એ ખડિયાની જગ્યાની અંદર મારા દાદા હિરિયાની દેવી વાળી માં લાસોના રતનની દેવી પણ મારા વાણિયા મારો વિશ્વાસ બની જા અને મારો બની જા અને એ ખડિયાની જગ્યાની અંદર તો તારું ઢાકેલું ઢોળાવા દો મારા વાણિયા તારા ભણતરમાં ભૂલ્યું પડવા દો અને 52 પાનાની સોપડી માથે બેઠા તો લાલ આંકડા લખે તો કાળા થવા દઉં ને તો મને હિરિયા લાસુની દેવી મને બેસરી દગાવડીને ખોટ લાગી જાય ખોટ લાગી જાય આ મારે આ મારે આ મારે આ
ધનિયા નો તું ધણી મારી માં બેસરી જગાવડી માં બેસરી જગાવડી મારા બાપ હિરિયાની જાવડી મારી સોમીના મજાડ સંતરણી દેવી આ મારા દાદા ભૈયાની દેવી હા દેવી હા જય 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 ભલા દાદા ₹1 મારા ખડિયા ગામથી બધા મહેમાન અમારા કન્નુભાઈ હા પોતે વાણિયા દાદાનો વ્યવહાર હા મોજા ₹1 આપી મારા દાદા ભૈયાની વસ્તી મારી બેસરી સગાવડીની જે બોલાવે છે પ્રાણથી બોલો મારા હીરા દાદાના નામ મારા દાદાના નામ મારા ભલા દાદાના નામની કારણ કે મિત્રો બાપ સંદન પેડ્યું શોકમાં ઈંધણ ધકી વ્યસાય પણ હાસા સજનનો કોઈ ભાઈ નહીં મળે તો સજનના મોલ થાય છે મારી માં ગેલડી મેલડી હુરમોય મારી ભાટલાના સાસરની દેવી વડા મારા દાદા નાનિયા ભળની દેવી કેવતમાં કીધું મારી નાય હેમાડી મૂકી એ મારો દાદા નાન ભળની દેવી હેમાડી નો ગલાલિયો માંડવો મૂકી એથી ગોવિંદપુરાની જગ્યાની અંદર આવી છે પણ મારી નાય પણ ગોવિંદપુરાની જગ્યાની અંદર 5 ભાઈઓના ભાવની દેવી કહેવાય છે એ મારી નાય બાપના દીકરા મારો ગોવિંદપુરાના 5 ભાઈઓનો ભાવ ક્યાં વયો ગયો મને નાન્યા ભૈયાની દેવીને મને 5નો ભાવ દેખાડો આજ કોઈ મારી મેલોડી ની કીધી કરે મારી મેલોડી ની કીધી કરે મારી હુરમોઈ ની કીધી કરે મારી દોહરિયા બંડા ની કીધી મારી વિહળી ની કીધી કરો મારી નાચ મારી વિહળી ના તો ભાખેલા ભોયા પડવા દો ગોવિંદપુરાની જગ્યાની અંદર તો વિનોર વસ્તી નો વધારું અને એક પાડાનું ખાડું નો રસે તો ને બાપ
તો મને દાદા નાન ભડની દેવીને ખોઈ લાગે જાય ભડની દેવીને ખોઈ લાગે જાય જય કલા દાદા જય કલા દાદા મારો વગર નાણાનો વકીલ મારા ભરની મારી ગોવિંદ મારી દેવી કહેવતમાં કીધું મારી માં સિંધોઈ મેરડી મારા દાદા મારસિંગા વેદની દેવી
અસલની બોલી અસલનો વ્યવહાર મારી ઢાકાળ કુંડાને જગ્યા મૂકીને મારા દાદા હકલા ઉકલાની દેવી જેથી હાલી નીકળી એ મારી પીના ખાઈના નવરંગ મઢડાની દેવી મારી માં સિંધુડી મેલડે મારી સિંધુરિયા બેઠની દેવી હગલા ઉગલાની દેવી ઢાકાળ કુંડાના યારી ખાતી કારણ કે મારી રાજ મારી વસ્તી પિંડા ખાઈને જગ્યાની અંદર મારા દાદા નારસિંગા વીરની દેવી સિંધુડી મેરડી બોલું મારા બાપ હગલા ઉગલાની દેવી બોલું મારી વસ્તી જગતમાં જો ભાવ રાખો ને અને મારી હમી જો સુરતા બાંધો ને અને જગ્યાની અંદર જો ઢાકેલું ઢોળામાં દો તો તમને હકલા હુકલાની દેવી દાદા નારસિંગાની દેવી ને એ મારી નાચ તો ખોટ લાગી જાવ જય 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 સિદ્ધોઈ માં